ઓકે, અહીંયા હવે અહીંયા નેક્સ્ટ છે આપણી પાસે બેઝિક હમ શું યાર લાસ્ટમાં જોઈ લઉં, ચલો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધું છે. સો આજે આપણે જોવાનું છે બેઝિક કંટ્રોલ, એટલે એન્ડ્રોઈડની અંદર બેઝિક કંટ્રોલ કયા છે, બરાબર. સો અહીંયા ડિઝાઇનિંગ ફાઇલ એની ઓપન કરું છું. બેઝિક કંટ્રોલની અંદર કયા કયા કંટ્રોલ છે, એની એક્શન શું છે એ આપણે જોવાનું છે અહીંયા. તો કાલે આપણે જોયું હતું અહીંયા બટનની એક્શન, બરાબર, કે બટનની એક્શન પર તમે કઈ એક્શન સેટ કરી શકો, શું કરી શકો, મેસેજ કરી શકો, બરાબર. તો અત્યારે હું લઉં છું અહીંયા એક લેઆઉટ્સની અંદર લીનિયર લેઆઉટ વર્ટિકલ, એને અહીંયા ડ્રેગ એન્ડ ડ્રોપ કરું છું, એની અંદર બટનને અહીંયા મૂકી દઉં છું. એ શું છે, બધા બટન વર્ટિકલમાં આવી જાય, બરાબર. હવે માન લો અહીંયા હું લઉં છું અત્યારે ટેક્સ્ટ વ્યૂ. આ ટેક્સ્ટ વ્યૂ અહીંયા લઈએ આપણે, એટલે એની અંદર ટેક્સ્ટ વ્યૂની અંદર તમારે કઈ પ્રોપર્ટી કવર થાય, તો એક છે એની અંદર જે હાઇટ અને વિડ્થ છે, એ બે પ્રોપર્ટીઝ ઓલવેઝ બે પેરામીટરને કવર કરે, હાઇટ અને વિડ્થ, ને એમાં પણ બે પેરામીટર, મેચ પેરેન્ટ અને વ્રેપ કન્ટેન્ટ. હવે મેચ પેરેન્ટ એટલે શું, તો કે આખી સ્ક્રીન કવર કરવી હોય, જેટલી સ્ક્રીન સ્ટ્રેચ થાય એટલી સ્ક્રીન કવર કરવી હોય તમારા કંટ્રોલની, તો એના માટે પ્રોપર્ટી આવે મેચ પેરેન્ટ. બીજું આવે વ્રેપ કન્ટેન્ટ, કે ભાઈ જેટલી એની હાઇટ હોય, જેટલું એનું કન્ટેન્ટ હોય એ પ્રમાણે વ્રેપ થાય. હવે તમે આને બીજો વ્રેપ કન્ટેન્ટ કરી નાખો તો શું થશે, અહીંયા જો એ ઓનલી જે વ્રેપ થતું હશે એટલું થશે, જો અહીંયા થયું, ઓનલી રિક્વાયર્ડ છે. પણ આને મેચ પેરેન્ટ તમે કરશો અહીંયા, તો એ આખી સ્ક્રીન અહીંયા કવર કરશે, જો છે, બરાબર. તો અહીંયા શું છે કે ટેક્સ્ટ વ્યૂ જે છે અહીંયા એની પ્રોપર્ટી છે મેઇન અહીંયા ટેક્સ્ટ પ્રોપર્ટી. એ ટેક્સ્ટ પ્રોપર્ટી શું છે અહીંયા, કે વન કાઇન્ડ ઓફ લેબલ જેવું કામ કરશે. HTML ની અંદર શું આવે છે, લેબલ, તો એના જેવું કામ કરશે. માન લો તમે અહીંયા લખો છો અત્યારે કે ભાઈ એન્ડ્રોઈડ. હવે તમારે એવું કરવું છે ભાઈ, જ્યારે આપણે બટન ક્લિક થાય ત્યારે એવું લખેલું આવે ભાઈ એન્ડ્રોઈડ વર્ઝન, તો તમારે અત્યારે પહેલાં માન લો ટેક્સ્ટની સાઇઝ આપણે ઇન્ક્રીઝ કરી દઈએ, થોડું વંચાય. તો આના પર મારે એક્શન કરવી છે. એક્શન કરવા માટે શું કરવાનું, પહેલાં એનું આઈડી શું છે જોઈ લેવાનું, ટેક્સ્ટ વ્યૂ 3. બીજો એનો ક્લાસ શું છે, ટેક્સ્ટ વ્યૂ. તો પહેલાં આપણે શું કરવાનું, અહીંયા કે જે ટેક્સ્ટ વ્યૂ છે એનો ઓબ્જેક્ટ બનાવી દેવાનો, એનો ઓબ્જેક્ટ ટીવી, find view by id I dot text view. ટેક્સ્ટ વ્યૂ 3 છે, બરાબર. હવે ટેક્સ્ટ વ્યૂ ડોટ સેટ ઓન ક્લિક લિસનર, બરાબર. હવે અહીંયા ન્યૂ કરવાનું. જો તમારે છે ટાઈપ નહીં કરવાનું એન્ડ્રોઈડમાં, કઈ રીતે લખવાનું છે, કારણ કે જે ક્લાસ વગેરે ઇમ્પોર્ટ થાય છે ને, તમારે અત્યારે અલ્ટ્રા એન્ટર કરીને ઇમ્પોર્ટ કરવા પડે. એની જગ્યાએ શું કરવાનું જોઈએ અહીંયા, કે ન્યૂ લખીને પછી સ્પેસ આપી દેવાની, એટલે એની મેથડ જો ઓટોમેટિક આવે છે. પછી શું કરવાનું, ઓનલી એન્ટર દબાવી દેવાનું, એટલે એની જે મેથડ છે ઓટોમેટિક ઓવરરાઇટ થઈ જાય. એની મેથડ છે અહીંયા ઓન ક્લિક. હવે તમારે એવું કર્યું, ભાઈ ટેક્સ્ટ વ્યૂની પ્રોપર્ટી મારે ચેન્જ કરવી છે, કે ટેક્સ્ટ વ્યૂની અંદર મારે શું આવવું જોઈએ અહીંયા, કે ભાઈ એનું ટેક્સ્ટ ચેન્જ થવું જોઈએ, એટલે એની પ્રોપર્ટી છે અહીંયા સેટ ટેક્સ્ટ. આપણે શું બતાવું છે એની ક્લિક પર, તો કે હેલો એન્ડ્રોઈડ મારે લખેલું બતાવું છે. શું બતાવું છે, હેલો એન્ડ્રોઈડ. તો આપણે રન કરીને ચેક કરીએ એમાં કે એક્ઝેક્ટલી આઉટપુટ શું આવે છે.
मेरा ઓકે જો હવે અહીંયા ટેક્સ્ટ વ્યૂ પર ક્લિક કરવાનું એટલે જો થઈ ગયું હેલો એન્ડ્રોઈડ આઈડિયા આવ્યો. આ તો ટેક્સ્ટ વ્યૂ બરાબર એનું તમે ચેન્જ કરી શકો એનું ટેક્સ્ટ. એના પછી અહીંયા કઈ આમાં કોઈ ડાઉટ નથી ને? ઓકે ઓકે એના પછી છે અહીંયા તમારી પાસે ઇમેજ વ્યૂ હે ને. તો ઇમેજ વ્યૂની અંદર જો તમે અહીંયા ડ્રેગ એન્ડ ડ્રોપ કરો. હવે માન લો અત્યારે આપણે કોઈ બી લઉં છું અત્યારે અવતાર કરીને કોઈ બી લઈએ બરાબર. તો મારે એવું કરવું છે કે ભાઈ લોડિંગ ટાઈમે અલગ ઇમેજ હોય અને ક્લિક ટાઈમે અલગ ઇમેજ હોય. તો તમારે શું કરવાનું, બે ઇમેજ લઈ લેવાની બહારથી. માન લો આ એન્ડ્રોઈડની ઇમેજ છે, આપી દઈએ ડ્રોએબલમાં સિલેક્ટ કરી પેસ્ટ કરીએ, આપી દો એક્સ. બીજી કોઈ ઇમેજ લઈ લો. ઓકે બાય ડિફોલ્ટ અહીંયા ઇમેજ વ્યૂની અંદર આપણે અહીં છે ને ટૂલ્સ એસઆરસી લખ્યું ને જગ્યાએ શું લખવાનું, એસઆરસી ઓનલી @drawable ક્યુ બરાબર. હવે છે ને અહીંયા એનું સાઇઝ આપી દઉં છું ઇમેજ વ્યૂને. અહીં તમે કસ્ટમ સાઇઝ આપી શકો. માન લો અહીં આપી દો 200 ડીપી, અહીં આપી દો 200 ડીપી બરાબર. અને આપી દો અહીંયા ગ્રેવિટી સેન્ટર બરાબર. આના પર ક્લિક કરો તો એન્ડ્રોઈડની ઇમેજ આવી જવી જોઈએ બરાબર. તો હવે પહેલાં જોવાનું કે ભાઈ ઇમેજ વ્યૂ તેનો ક્લાસ કયો છે, ઇમેજ વ્યૂ એનો આઈડી ઇમેજ વ્યૂ 2. તો અહીંયા આપી દો ઇમેજ વ્યૂ is equal to find view by id image view 2 બરોબર. ના એના પછી એના પર ક્લિક કરીએ,
set on click listener, new on click listener, image view dot set image resource r dot drawable dot p એટલે એન્ડ્રોઈડની ઇમેજ આવી જાય. રન કરીએ એને. ક્લિક કર્યું, આવી ગયું. ખબર પડી ગઈશ. તો આ ઇમેજ બી તમે ચેન્જ કરી શકો. અને એના પછી અહીંયા ત્રીજો કંટ્રોલ છે ટેક્સ્ટ. ટેક્સ્ટમાં શું છે અહીંયા કે તમે યુઝર પાસેથી કોઈ ઇનપુટ કરાવો છો, હે ને. એની પહેલાં આપણે થોડા બેઝિક કંટ્રોલ જોઈએ હજી, કે તમે જુઓ અહીંયા વેબ વ્યૂ, હે ને. શું છે? વેબ વ્યૂ. વેબ વ્યૂને અહીંયા ડ્રેગ એન્ડ ડ્રોપ કરો. હવે શું કામ કરશે અહીંયા કે એક્ઝેક્ટલી એને જે તમે યુઆરએલ હોય ને તમારા, જેમ કે કોઈ યુઆરએલ મારે લોન્ચ કરવી છે એપની અંદર જ, તો એ એપની અંદર હું યુઆરએલ લોન્ચ કરી શકું. જેમ કે એનું નામ અહીંયા આઈડી આપી દેવાનું. પહેલાં આઈડી ના હોય તો આઈડી, એટલે ઓટોમેટિક @+ આવશે. કોઈ બી આઈડી આપી શકો તમે. વેબ વ્યૂ WV આપી દો. વેબ વ્યૂ બરાબર. એને ફાઇન્ડ કરો અહીંયા. વેબ વ્યૂ is equal to find view by id r.id વેબ વ્યૂ. બરાબર. વેબ વ્યૂ ની અંદર શું લખવાનું તમારે અહીંયા? વેબ વ્યૂ ડોટ લોડ URL https www.google.com. બરાબર. હવે જો અહીંયા વેબ વ્યૂ છે ને, એ તમને અહીંયા યુઆરએલ લોડ કરી આપશે તમારા પેજની અંદર જ, અને આખું ગૂગલ ઓપન કરી આપશે આની અંદર. તો એના માટે છે ને તમારે લાસ્ટમાં શું કરવાનું? એક ક્લાસ બનાવવાનો. લખવાનું ક્લાસ માય ક્લાસ, હે ને, એક્સટેન્ડ્સ વેબ વ્યૂ ક્લાયન્ટ. અહીં લખવાનું તમારે શુડ ઓવરલોડિંગ યુઆરએલ છે અહીંયા. આ મેથડ લેવાની શુડ ઓવરલોડિંગ યુઆરએલ, અને એમાં વેબ વ્યૂ. આની અંદર શું લખવાનું તમારે કે આ વ્યૂનો ઓબ્જેક્ટ એ વ્યૂ ડોટ લોડ યુઆરએલ, એમાં શું લખવાનું? યુઆરએલ લખી દેવાનું. પછી આ ક્લાસ જે છે ને, લોડ યુઆરએલ આવશે. લોડ યુઆરએલ. પછી માય ક્લાસ છે ને, એ માય ક્લાસ તમારે અહીં લખી દેવાનો કે વેબ વ્યૂની અંદર સેટ વેબ વ્યૂ ક્લાયન્ટ કરીને એક મેથડ છે. એની અંદર શું લખવાનું? ન્યૂ માય ક્લાસ. એટલે આ શું ફોર્સ કરે છે ખબર છે? કે અમારી એપ્લિકેશનની અંદર જ તમે આ ક્લાસને લોડ કરીને એની યુઆરએલ ઓપન કરો. તો જો આને હું રન કરીશ ને, તો અત્યારે મને શું કહેશે ખબર છે? પેજ નોટ ફાઉન્ડ એવું એરર આપશે. છે કેમ? કારણ કે તમને ખબર છે ભાઈ, પેજ રન કરવા માટે મને ઇન્ટરનેટની જરૂર પડે ને. તો મેનિફેસ્ટ ફાઇલમાં જવાનું. કાલે આપણે જે પરમિશન આપી હતી કોલ ફોનની, એની જગ્યાએ શું આપવાનું તમારે? અહીંયા યુઝ પરમિશન ઇન્ટરનેટ આપવાનું. શું આપવાનું? ઇન્ટરનેટ. નાવ રન કરીએ હવે. આવી ગયું. પછી તમે અંદર કઈ બી સર્ચ કરો. ભાઈ અહીં લખી દો કે એન્ડ્રોઈડ, પછી અહીં સર્ચ કરો. તમને એન્ડ્રોઈડની ડિટેલ આપે જો અહીંયા સર્ચ કરીને, છે ને. છે ટોટલી તમને આખું વેબ બ્રાઉઝર ટાઈપ બનાવી આપશે એની અંદર. તો છે ને એ બીજા પેજમાં ઓપન કરી નાખે. એટલે ફોર્સ કરે કે ભાઈ તમે આ એપ્લિકેશનને અહીંયા જ સેટઅપ કરો. એટલે ફોર્સફુલી શું કરશે? સેટઅપ કરી આપશે તમારા
વેબ વ્યૂની અંદર. ઓકે, સો આ તમારા બેઝ કંટ્રોલ છે જે આપણે રન કરી રહ્યા છીએ અત્યારે. બરાબર. હવે બાકીના જે કંટ્રોલ છે ને એની અંદર શું છે, વેલિડેશન આપવાના છે. જેમ કે ટેક્સ બોક્સ છે ને, બટન્સની અંદર આપણે ચેક બોક્સ છે, રેડિયો ગ્રુપ છે, રેડિયો બટન છે. પછી આપણે અહીંયા જોઈએ કે સિક બાર છે, રેટિંગ બાર છે. બરાબર. તો એ બધા કંટ્રોલ શું છે, એની અંદર કોડિંગ લાઈન થોડી વધી જાય છે. બરાબર. તો બેઝિક કંટ્રોલ જે છે ને આ તમારા એક્શનવાળા, એ તમે થોડું એક્શન પરફોર્મ કરી લો. બરાબર. પછી આગળ હું તમને બેઝ કંટ્રોલ ચલાવી દઈશ. બરાબર. ઓકે ગાઈસ. હા, તો આ બેઝ કંટ્રોલમાં તમારે કયું એક્ઝામ્પલ બનાવવાનું છે જોઈ લો. પહેલાં તો તમારે આ જે બટન સેક્શન છે એ બટન એક્શનની અંદર તમે એ કરી શકો કે બટન ક્લિક કરીએ એટલે બટન ઉપર જે લખેલું છે એ ચેન્જ થઈ જાય. બરાબર. બીજું કે આ ટેક્સ્ટ બોક્સ છે એમાં લખ્યું તમે ક્લિક મી, તો એની આખી ડિટેલ ખુલે. માન લો કોઈ પોયમ રાખી હોય તમે, તો પોયમ ડિસ્પ્લે થાય. પછી ઇમેજ વ્યૂ તમે એવું લીધું હોય કે ભાઈ ક્લિક મી, તો એ કાર્ટૂનનો કોઈ ઇમેજ થાય અને આમાં કોઈ તમે યુઆરએલ ઓપન કરી વેબસાઇટ તમારી, એ આની અંદર ડિસ્પ્લે થવી જોઈએ. બરાબર. અથવા તમે વેબ વ્યૂ માટે કોઈ અલગ પેજ લેવું હોય તમારે, કે જે તમારે આખું પેજ કવર થાય અને એમાં યુઆરએલ દેખાય, તો એ રીતે આખું પેજ તમારે અલગથી બનાવવાનું છે. બરાબર. તો કાલે આપણે જોઈશું અહીંયા ટેક્સ્ટની અંદર આ બધા ટેક્સ કઈ રીતે યુઝ કરવાના છે. ચેકબોક્સ, રેડિયો બટન, રેડિયો ગ્રુપ, સિક બાર, રેટિંગ બાર. બરાબર. આ બધા કંટ્રોલ્સ જોવાના છે આપણે. ક્લિયર? ખબર પડી ગાઈસ? ઓકે.